તમારા વગર જરાય નથ ગમતું. ચહેરાથી છૂટાછેડાની વાત કરીને ખાવા પીવાનું ઓછું થઈ ગયું. તમે માનશો નહીં, હું કોઈની જોડે ઝઘડી ન શકતી. આવું કરાય ડાયરેક્ટ છૂટાછેડા જેવાય. બેન કા રડો છો? શું થયું? રડે નહીં તો શું કરે? મોટા ભાભી, મારા જીવનના બધા રંગ ઉડી ગયા. કા પણ એવું તો હું થયું? અરે ઓલા ફુવાએ પેલું શું કહેવાય એને, છૂટાછેડા આ ડિવોર્સ આપી દીધા ને. કેટલું દુઃખ આપ્યા નથી, હજુ આપ્યા નથી, હજુ મેં સહી કરી નથી. પણ કહું છું કરી દો ને સાઈન જલ્દી. હું તો કેમ સહી કરું? તું ઘડીક ચૂપ રે બેન. બેન બેન ઉપાધિ કરો માને, ભલે છૂટાછેડા દઈ દે, આપણે ઘેર તમતમાર રહેજો ને કાયમ માટે. અરે શું તમે મોટા ભાભી, આમ કઈ રહેવાતું હશે? સારું લાગે છતે ધણીએ મારે આ રહેવાનું. તું બોલે તને ભાન છે કઈ? આટલા વર્ષો તારા ફુવારે મેં 25 વર્ષ કાઢ્યા, 25 વર્ષમાં ક્યારે છૂટાછેડાનું નામ નથી લીધું. આજે 24માં વર્ષે મને છૂટાછેડા દેવા બેઠા. પણ બેન સાચું કહું, તમે એને કેટલા કવરાવ્યા હશે તો જેને આવો નિર્ણય લીધો હોય ને, પહેલેથી હારા રહ્યા હોત તો. આ મોટા બાપી ભૂલ બધી મારી, કશે એમનું માન ન જાળવ્યું, કશે એમને આગળ ન કર્યા. મોટા બાપી મારે તો જીવ વળીને ઘાક થઈ ગયો. અને અહીંયા હતા ને એટલા દીએ, એ તમે ચૂપ રહ્યો, એ તમે ચૂપ રહ્યો, પછી એને અપમાન જેવું ન લાગે. લાગે લાગે મોટા બાપી, બધું લાગે. ડિવોર્સના પેપર જ ખોટા આપ્યા છે તો શું આપવું જોઈએ? તું એટલે ડાયરેક્ટ તમને કાઢી મૂકવા જોઈએ. એ તું બળતામાં ઘી નો અમને ના બેન. ઈ ભલે બોલે, તું બોલે, ઓરી તું બોલે, કાઢી મૂકવા જોઈએ. એકદમ સાચું બોલ્યો, એકદમ સાચું બોલ્યો. મોટા ભાભી તમે વચ્ચે ના બોલો, આ છોકરો સાચો છે, આની એક એક વાત સાચી છે, કાઢી મૂકવા જોઈએ. ઈ તમે ચૂપ રહો ને મોટા ભાભી. હવે જો મને કહે છે આ છોકરો બહુ સાચો છે, જે કે હંતુ આચુ કે આ બધું મારી લીધે થયું છે. એલા રોવો મન, તમારી તબિયત ખરાબ થઈ જાય. મારી તબિયત નહીં, મારી તો જિંદગી ખરાબ થઈ ગઈ, જીવનના બધા રંગ ઉડી ગયા. અને તમે કહો છો રોવો માં રડે નહીં તો માણસ કરે શું? પણ હું તમને શું કહું છું, તમને આ છૂટાછેડા આપ્યા એનો પસ્તાવો થાય છે? બહુ પસ્તાવો થાય છે બેટા, બહુ પસ્તાવો થાય છે. પણ એમ થાય છે કે મારી જિંદગી પૂરી થઈ ગઈ, એમ થાય છે કે રેલવે ના પાટા નીચે જઈને મરી જાવ, એમ થાય કુવા પૂરી દઉં, એમ થાય કે શેર પી લઉં. એવું કઈ નથ કરવું. અને હું રંગ ઉડી ગયા કરો છો? આજે આ તો રંગ તો એવો ને એવો છે હાડલા નો. ઈ બાપા રે મોટા ભાભી, તમે ન બોલો ને એમાં તમે આને છોડો ને યાર, મને તમારું દુઃખ હું સમજી શકું છું. સમજે તે બેટા, ક્યાં લઈ જાવ છો? દબાઈ ગયો મારો હાથ. તું એક જ છે આ ઘરમાં મારો, બીજું કોઈ નથી. હાલો તમે, હું છે ને એક સરપ્રાઈઝ આપું તમને, એક સરપ્રાઈઝ. મને સરપ્રાઈઝ બેટા? મારી તો જિંદગી સરપ્રાઈઝ થઈ ગઈ, હવે તું મને શું સરપ્રાઈઝ આપવાનો? આખી જિંદગીમાં એક વધારે સરપ્રાઈઝ બીજું હું? હાલો મને કઈ સરપ્રાઈઝ નથી જોઈતી. એ બેન હાચે કે છે, જાવ ને આંખ બંધ કરીને તમને લઈ જાય, કઈક બતાવે. આંખ બંધ કરીને લઈ જાય પણ ધ્યાન રાખજો, તમારા શરીર પ્રમાણે ગોતું ખાઈ જાવ ને તો હું જડીશ નહીં. એટલે ધીરે ધીરે હાલજો. હા ઊભા થઈ જાવ. પણ મને નથી જોઈતી સરપ્રાઈઝ. જોઈએ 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 સરપ્રાઈઝ જોઈએ. તો પછી સાનુ મની ભાવ ખાધા વગર આવની? આવો ને, આવો ને, એમ કહું છું. આવો આવો. ભગવાન, અરે પણ સરપ્રાઈઝ ક્યાં છે? જો ભવા, હવે આ પેપર નો છેલ્લો પ્રશ્ન છે. મહેરબાની કરીને પેપર ફોડી નહીં નાખતા. જો થોડા કઠણ બનજો, આમ હૃદય ઉપર હાથ રાખજો, ભલે ધક ધક વધે.
પણ તોય શાંતિ, એકદમ શાંતિ. અને બને તો કઈ બોલતા જ નહીં. અમે છીએ, અમે સાચવી લઈશું. હા હા, તમે એમને પ્રોત્સાહન આપો છો કે એમને ડાઉન કરો છો? પ્રોત્સાહન આપું છું ને, આ ફઈને જોઈને ફવાનું શું પછી? શાંતિ રાખો ને. પણ ક્યાંથી જોવો તમે, ક્યાંથી જોવો? લ્યો હવે છે ને આમ ફરી જાવ થોડાક. બોલવા તો જો, કઈ છૂટા છેડા, છૂટા છેડા, ફાઈનલ થઈ ગયા. હું તમને કેટલો પ્રેમ કરતી હતી, પણ એક આવડી નાનકડી ભૂલના લીધે તમે મને છૂટે છીડે આપી દીધે. હાય, હોય જ નહીં. પ્રેમ તો તમે કરતા જ ના હોય. પ્રેમ કરતા એટલું બાધો થોડી. એ બાધવામાં પ્રેમ હતો બેટા, તને ખબર નહોતી. હું બાધતી એટલા માટે જ હતી કે અમારો પ્રેમ અતૂટ રહે. આ 25 વર્ષથી અમારો પ્રેમ એમનો એમ હતો, હતું કે નહીં? કાંઈ વાંધો નહીં, આવતા 25 વર્ષ આ પ્રેમ આને તો બધું કર્યું છે. આ તમને સરપ્રાઈઝ આપવાનો પ્લાન આનો જ છે. એટલે આ છૂટા છેડાનું સરપ્રાઈઝ કીધું તો તું મને? બધું છોડો અને જેટલું રોવું હોય ને રોઈ નાખો. એને જે ભૂલ કરી છે ને તમે, એ બધું કહી દો. મન હળવું કર નાખો ભાઈ. કહી દેવા દે, છૂટા છેડા થઈ ગયા, કાંઈ વાંધો નહીં. પણ એક વાર મારી વાત સાંભળી લ્યો. તમને ખબર છે તમારા ગયા પછી દિવસ દિવસ હું કેમ કાઢ્યા છે. તમે છૂટા છેડાનું નામ લીધું, મને લાગ્યું મારા જીવનના બધા રંગ ઉડી ગયા, મારી ભૂલ થઈ ગઈ. મેં તમારું માન ન જાળવ્યું, સન્માન ન જાળવ્યું. મારા પરિવારમાં, તમારી પરિવારમાં મેં તમારું અપમાન કર્યું. મને માફ કરી દે. બસ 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 બસ, સમજો આ જન્મમાં નહીં, આવતા 7 જન્મ લગી હું તને છૂટી નથી કરવાનો. એ બુઆ, આ હું બોલો તમે? હવે થઈ ગયું. હા ભાઈ, શું બોલે છે? આ બધું છે ને, આ ફુવાને નો હોય. આ તો સરપ્રાઈઝ મારે તમને ઉતાવળે આપવી પડી. બાકી આમ જો, 5 દિવસ ની એને કીધું તું 5 દિવસ સુધી આવતા નહીં, પણ આવું ઢઢુડિયા ઉતાવળા એટલા ને નો રહી શક્યા. ફવા નો રહી શક્યા, ફવા ઈ નો રહી શકતા. અરે અમને ફોન કરી કરીને કેતા, શું કરે છે તારા ભાઈ? તારા ભાઈએ જમ્યું કે નહીં? તારી ભાઈ રોતી હતી, શાંત થઈ કે નહીં? એટલે ભાઈ, આ છૂટા છેડાનું બધું જ નાટક હતું. નાટક? હું તને ગાડી, તને એનો વિશ્વાસ ન આવ્યો કે હું કઈ છોડો, તને છોડું? તમારે સુધરવાનું છે કે નહીં? હા ભાઈ, હવે તમારે ફાઇનલ કરવું પડશે. એ સુધરે કે ન સુધરે, મને તો બસ મારી જે પેરીને પત્ની હતી ને. ઓ ચૂપ રોને, સમજાવ્યા છે ને તમને? કેમ કે છૂટા છેડા તારી ભેરવો છો? કેમ કે છૂટા છેડા પેપર હું સાઈન કરાઈ દઉં. ફુવા, તમને ચાલતું હશે ફઈનો અને જ, પણ અમને લોકોને નથી ચાલતું. અહીંયા ઘરમાં આવીને તમે ઝઘડા કરાવો છો, અમારા બાને ચડાવો છો, આ બધું નહીં ચાલે હવે. ના ના, હું હવે ઝઘડો નહીં કરાવું, ઝઘડા નહીં કરું. અને તારા ફુવાને એટલા પ્રેમથી રાખીશ ને કે વાત ના પૂછીશ. હાર્ટ એટેક આવતો હશે ને એ દબાઈ જાય. પણ મારી એક વાત સાંભળવી પડશે તમારે. તમારે બધું જ બંધ કરી દેવાનું છે. પણ અમારી ઘરે જે તમે વાવાઝોડાની જેમ આવો છો ને, એ તો આવતું જ રહેવું પડશે. જય જય હું કહેતી હતી
જીવન તો પ્રેમ અને હૂંફ હોય ને, બેન નું બંને માં પ્રેમ અને હૂંફ હોય ને તો જ ઉજળું લાગે ને તો જ મીઠું લાગે. વધારે હૂંફ લાગે તો પછી ગરમી ચડી જાય ફુવા. બસ હવે બસ હવે તારા ફુવાને ઉંધારા વાળે નહીં ચડાવ, મને બધી ખબર છે. પણ આથી કહું તમે લોકો મને બહુ આલા છો, અમારા ભત્રી જાઓ હજારો માં રે અને તમે ઘરે આવો. હું તો મજાક કરું. મજાક જીવ છે ને મારા તાળે ચડાવી દો તો. હે રે પણ તું પાછો આવી જા.